हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું ચટપટા નવા મસાલા સાથે સરગવાનું શાક। તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર તમે બેસન સાથે જ સરગવાનું શાક બનાવતા હશો, પણ આજે આપણે બિલકુલ બેસનનો ઉપયોગ કર્યા વગર આ સરગવાનું શાક બનાવેલું છે અને લુક જોઈ શકો છો ફ્રેન્ડ્સ। જોતા જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવું મસ્ત આ સરગવાનું શાક તૈયાર થાય છે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ નવા મસાલા સાથે સરગવાનું શાક। તો સરગવાનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ સરગવાની સિંગ લીધી છે। તો સરગવાનું શાક બનાવવા ટાઈમે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે સરગવાની સિંગો વધારે પાકી ના હોવી જોઈએ। જો તમે વધારે જાડી અને પાકેલી સિંગો લેશો ને તો અંદર બિયા પાકેલા હશે, પરિણામે શાક બિલકુલ સારું નહીં બને। અને સિંગ એકદમ પાતળી લેશો તો સરગવામાં બિલકુલ ગરબ નહીં હોય, એટલે સરગવાનો પ્રોપર ટેસ્ટ નહીં આવે। એટલે આ રીતે મીડિયમ સાઇઝની આપણે સિંગો પસંદ કરવાની છે। સરગવો સમારી લેશું। સરગવાનું આ રીતે તમે કરશો ને એટલે છોતરાનો ભાગ આપમેળે અલગ થઈ જશે। આગળ પણ મેં તમારી સાથે સરગવાના પાવડરની રેસીપી શેર કરેલી છે, એ તમને બધાને ખૂબ જ પસંદ આવેલી છે। વિડીયો ના જોયો હોય તો તમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। તો આ રીતે આપણે સરગવાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું। સરગવો સમારી લીધો છે। હવે સરગવો આપણે કુકરમાં લઈ લેશું અને એની સાથે જ આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું। હવે સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી હળદર ઉમેરી દઈશું। મીઠું અને હળદર સરગવા સાથે ઉમેરવાથી મીઠું સરગવાની સિંગોમાં ચડી જશે, જેથી શાક ખાવા ટાઈમે સિંગ તમને બિલકુલ ફીકી નહીં લાગે। હવે કુકરનું ઢાંકણ પેક કરી અને માત્ર એક જ સીટી કરવાની છે, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું। જો કુકરમાં તમારે વધારે સીટી થઈ જશે ને તો સરગવો એકદમ મેસી થઈ જશે, પરિણામે શાકનો ટેસ્ટ બિલકુલ બરાબર નહીં આવે। એટલે કુકરમાં આપણે એક જ સીટી કરી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખશું। તો આજે આપણે સરગવાનું શાક ચણાના લોટના ઉપયોગ વગર બનાવવાનું છે। એના માટે અહીંયા મેં 4 ચમચી જેટલી દાળિયાની દાળ લીધેલી છે। દાળિયાની દાળ મિક્સર જારમાં ઉમેરી દઈશું। એની સાથે 2 ચમચી સૂકા નાળિયેરનું છીણ ઉમેરશું, 2 ચમચી સફેદ તલ અને સાથે 8 થી 10 કળી લસણ ઉમેરશું। લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું અને 1 ટુકડો આદુનો ઉમેરશું। બધું સારી રીતે પીસી લેશું। મસાલો પીસી લીધો છે તો એક પ્લેટમાં લઈ લેશું। હવે એની સાથે આપણે બાકીના મસાલા કરી લઈએ। 2 ચમચી લાલ મરચું પાવડર, હું અત્યારે કશ્મીરી મરચાંનો ઉપયોગ કરું છું એટલે મેં 2 ચમચી લીધેલું છે, તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો। 1.5 ચમચી ધાણા જીરું પાવડર। કુકરમાં 1 સીટી થઈ ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવા રિલીઝ થવા દઈશું। સાથે થોડી હળદર ઉમેરશું। હળદર આપણે સરગવો બાફવામાં ઉમેરેલી છે એટલે જાળવીને ઉમેરવાની। મીઠું ઓલરેડી આપણે સરગવા સાથે ઉમેરી દીધું છે। 2 ચમચી જેટલો ગોળ ઉમેરશું અને ગોળની સાથે જ અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈશું। હવે થોડો ગરમ મસાલો ઉમેરી અને બધું જ સારી રીતે મિક્સ કરી લેશું। ફ્રેન્ડ્સ, રેગ્યુલર તો તમે ચણાનો લોટ ઉમેરી અને સરગવાનું શાક બનાવતા જ હશો। એક વખત મારી રીતે તમે સરગવાનું શાક બનાવો, ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે। તો અહીંયા તમે જુઓ કે આપણો મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે। તમારે કોઈ શાક બનાવવું હોય તો આ મસાલો લગભગ બધા શાકમાં તમે ઉપયોગમાં લઈ શકો છો। ફ્રેન્ડ્સ, આ મસાલો બનાવી અને તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો। પણ જો તમારે મસાલો સ્ટોર કરવો હોય ને તો લસણ, લીંબુનો રસ અને ગોળ જ્યારે તમે મસાલો ઉપયોગમાં લ્યો ને ત્યારે ઉમેરવાનો। બાકી આ મસાલો બનાવી અને તમે 2 થી 3 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો। જ્યારે પણ તમારે શાક બનાવવું હોય ત્યારે ઇન્સ્ટન્ટ આ મસાલો ઉપયોગમાં લઈ શકો છો। અહીંયા કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે શાકનો વઘાર કરી લઈએ। તો વઘાર માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં ચપટી રાઈ, ચપટી જીરું અને સાથે થોડા મેથી દાણા પણ ઉમેરશું। મારા ઘરમાં રેગ્યુલર બનતા શાકમાં રાઈ, મેથી અને જીરું ત્રણેયનો ઉપયોગ થાય છે।
રાઈ મેથી જીરું સારી રીતે કકડી ગયા છે. ચપટી હિંગ ઉમેરશું, 2 ટમેટાની પ્યુરી ઉમેરશું અને તરત જ ઢાંકણ ઢાંકી દઈશું જેથી વઘાર બિલકુલ બહાર ના ઉડે. થોડી જ વારમાં અહીંયા તમે જુઓ કે ટમેટાં એકદમ સરસ સેટ થવા માંડ્યા છે. ટમેટાની પ્યુરી જ્યારે તમે વઘારમાં ઉમેરો ને એટલે ઢાંકણ ઢાંકી દેવાનું જેથી પ્યુરીના છાંટા બહાર ના ઉડે. અહીંયા થોડી જ વારમાં ટમેટાની પ્યુરી વઘાર સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે જે તૈયાર કરી રાખેલો મસાલો છે ને એ કડાઈમાં ઉમેરી દઈશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને મસાલો સારી રીતે સાંતળી લેશું. આ રીતે મસાલો સાંતળી લેશો ને એટલે મસાલાની એકદમ સરસ ફ્લેવર શાકમાં આવી જશે. 1 મિનિટ મસાલો સાંતળ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે મસાલો થોડો ઢીલો થઈ ગયો છે. પહેલાં જ્યારે આપણે કડાઈમાં મસાલો ઉમેર્યો ને ત્યારે એકદમ ડ્રાય હતો અને અત્યારે આ મસાલો એકદમ સરસ લચકા જેવો તૈયાર થઈ ગયો છે. મીન્સ કે આપણો મસાલો પરફેક્ટ સંતળાઈ ગયો છે અને મસાલામાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે જે આપણે સરગવો બાફીને રાખેલો છે અહીંયા તમે જુઓ કે એકદમ સારી રીતે બફાઈ ગયો છે. માત્ર 1 જ સીટીમાં સરગવો બફાઈ જાય છે. તો બાફેલા સરગવાનું પાણી આપણે કાઢવાનું નથી કારણ કે આ પાણીમાં અનેક પોષક તત્વો રહેલા છે એટલે પાણી સહિત જ સરગવો આપણે કડાઈમાં ઉમેરી દઈશું. તમારે શાકમાં જેટલો રસો જોતો હોય ને એ પ્રમાણે પાણી ઉમેરી અને સરગવો બાફવાનો. હવે બધું જ હળવા હાથે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, સરગવો આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. ડાયાબિટીસ અને બીપી કંટ્રોલમાં રાખે છે, કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને આપણા લોહીનું પરિભ્રમણ પણ એકદમ સારી રીતે કરે છે. એટલે અનેક રોગો સામે રક્ષણ આપતું સરગવાનું શાક વીકમાં 1 વખત તો ચોક્કસ બનાવવું જોઈએ. તો અહીંયા તમે જુઓ કે સરગવો આપણે મસાલા અને ગ્રેવી સાથે મિક્સ કરતાં એક પણ સીંગ મેશ નથી થતી. જો તમે કુકરમાં વધારે સીટી કરી દેશો ને તો સરગવો મેસી થઈ જશે, પરિણામે શાક તમારું બિલકુલ બરોબર નહીં બને. એટલે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા તમે જુઓ કે ચણાના લોટના ઉપયોગ વગર પણ આપણી ગ્રેવી એકદમ મસ્ત ઘટ તૈયાર થયેલી છે. હવે થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું જેથી સરગવા સાથે મસાલાની એકદમ સરસ ફ્લેવર સેટ થઈ જાય. અહીંયા થોડી વાર પછી તમે જોઈ શકો છો કે શાક એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું, ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો શાકનો દેખાવ. ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને, એટલું મસ્ત આ શાક તૈયાર થયું છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ચટપટા મસાલા સાથે બનેલા સરગવાના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.